હાલો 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 મારા યસડા સાગર ને સેવવા જાય પેલી એની ઉસી બાંધજો પાલ ખાડા કપોસિયા સેવાય નહીં એને અણગે ઉસાળા હોય મરી દિયાળુ કે હાલો હસડા સાગર સેવો છે મહાદેવીનું જોગમાયાના દર્શન કરવા છે એના મઢડે જવું છે મહાસાગર કીધો છે આજે આ જગતની મલપા બે પહોળા માના દર્શન આવ્યા છે અને મોટો સાગર સેવવા જાય છે અને એની પેલા ઊંચી પાળ બાંધવાની કીધી છે પાળમાં શું કે મારી દેશ વિદેશની મારી કાળીવેલ નાચ દાદા હરજી જમતિયાની દેવી દાદા લોણગા મા લોણગીની દેવીનો નવરંગો માંડવ છે કે એની પેલા ઊંચી પાળ બાંધજો નહીતર કે ખાડા ખબોચી જાસ લકાય કે નહીં અણગે ઉસાળા હોય મરી દિયાળુ મરી સમાજ ગની દેવી ઓ મરી કર્મ વિધાતા દેવી જહાણિયા કોટની અંદર અમર ઇતિહાસ બની ગયો છે જાલેસણ ગામની અંદર જહાણિયા કુટુંબ વસી રહ્યું છે અમદાવાદ તાબાનું માંડલ ગામના તાબાનું જાલેસણ ગામ આવ્યું છે મિત્રો જાલેસણ થી માં બહુસરાજી 15 કિલોમીટર રહે છે મારા સુવાળના શોખની અંદર જાલેસણ ગામના જહાણિયા ગામના આજે હજારો મારી નાચની વસે આજે દાદા લોણગાની વસ્તી વસે છે આજે એની બે વાતો કરી માં ભગવતીના સાનિધ્યની અંદર દાદા લોણગાને લોણગીની વાતો કરી છે જાલેસણ ગામમાં એક નાનું એવું ખુડું છે ધરણાજી ધનાજી બાપે નદી ગાથા બનાવે ધરણાજી ધનાજી અને ધનાજીના દીકરા લોણગાજી થઈ ગયા જાલેસણની અંદર બાપ લોણગાએ અમર દીવડો બનાવ્યો અમર જોતું જગાડી ધનાજીના દીકરા લોણગાજી એ જાલેસણની માલપા બની ગયા બે ભાઈઓ હોય સજરની વાતો અમર બની મારી સજરની વાતો અમર બની હે મિત્રો ધર્મ માટે માં માટે બલિદાન દઈ દીધા છે આ કાયાને એમ કહેવાય કે યજ્ઞની અંદર હોમ કરી દીધો હોય ને તો આપણા આવા પૂર્વજોએ બનાવી દીધા છે આજે એના પ્રતાપથી હજારો લાકડી બની છે
સુખમાં ને દુઃખમાં દાદા લુણગાએ જાલેશ્વરની માલપા દિવસો ગુજારે છે. મારી નાતની દીકરી સાથે તેમની સગાઈ થાય છે, જેનું નામ લુણગી માં છે. ધર્મને વાતો રાખી છે, ઇતિહાસ રસવો છે. 2-5 વર્ષ 10 વર્ષના વાણા વહી જાય છે. શેર માટીની ખોટ આપી છે. ત્યારે માં લુણગી દાદા લુણગાને કે છે, મન દુખિયારી ના દુખી રાખી મરી રાગ દેવી. કે ધણી આજે આ જગતની માલપાથી બાપના દીકરાએ જકારો માર્યો છે. પોતપોતાના પેટની માથે રળી ખાય, પણ હું તો એક નાતની દીકરી છું કે મારા કયા કર્મે મને દાગ લાગ્યો, આજે મારા પેટે મને પાછી રાખી છે. ત્યારે દાદા લુણગો જવાબ આપે છે કે હે લુણગી, સતીનો શબ્દ એક હોય વિશ્વા રાખજે, અમારી લુણગી વિશ્વા રાખજે. મારી દેવી માથે વિશ્વાસ રાખ કે ધણી વિશ્વાસ ન હોય, મા માથે વિશ્વાસ છે. પણ આજ 10-15 વર્ષની જડું થઈ ગઈ, મારા પેટે મારા બાળક નહીં કે આ જગતની માલમાં મારી વાતો થાય છે. તમે ધર્મને પૂજો છો, માને હગદ બેસીને પૂજો છો, તો મારે કયા ખોટે મારા કયા કર્મ મને દાગ લાગી, મને રવાદ ને રવાદ દેવી ભગતડી રવાદ ને જાન સિદ્ધની સવારના પોર પડ્યો, પૂરજ નારાયણ ગીનું થાકી આજે. અને લુણકી માં ભગવતીને કહે છે કે માં હગદ બેસરી, મનુષ્યન માટીની ખોટું આપી મારા કર્મ નો દાગ લાગી ગયો. મને વિશ્વાસ વેડી નથી મરી રાગ દેવી દેવી. આવજા મબરદી જખલા ભગની દેવી. મરી રાગ નું રતન રોલાય ગયું, મરી લુટગાની દેવી. ત્યારે બાપ લુણગાએ કીધું કે હે લુણગી, મારી દેવીને ટપોર મારી મારો, આ તો કોઈ આપણા કર્મની હશે ને એ ભોગવવી પડશે, પણ મારી દેવીને ટપોર નહીં મારતી. તારે માં લુણગી કે છે કે દાદા મારી દેવીના બુવા છો ને, ધર્મના મારા ધણી છો, મારી દેવીના ધણી તો ખરા ને. ત્યારે કે છે કે દેવી ભલા માણસના ભવ વિસર્યા, એ દેવી લુગરાથી કર્યા નહીં દાન. કલી ઉનના તમાસનો જન તુજો સના નહીં રંગ. કહે લુણગા
ભલા માણસના બહુ વિસરીએ નુગરાથી નો કરીએ સંગાત કાલે ઉડીના કમાસનો જેનો દૂધો સડે નહીં અને બીજો ખબર એમ કે છે પછી દૂધા ધોઈ કોઈ ઉદળા પછી દૂધા ધોઈ કોયલા ઉદળા નહીં થાય દેવી बड़ी जान मानस ना नद मरना उलय जानना पुरा राज निर्धनियो हुदा निदर भरायन पेट भराना याद रवा दे देवी रवा दे मरी हगत ब्यास दिलवा धर्म ने कड़वू बोलमा मरी भगत प्यासरी मुंगली भरुषी रूपेण ने कड़वू बोलमा हाँ भल लूणगी आ जालसनी जग्यानी मालपण हूँ भगत प्यासरी बोलू के लूणगी लूणगाना नामना जुदी अमर इतिहास बनावू न તેથી અમારી વખત બેસરી બોલું તારા ભાગલા ભલાયું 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 મરી દયાલુ દેવી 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 ધર્મને વાતો રાખી આવા દુઃખની માલપા જીવન ગુજારે સમયને વાત રાખી ગામની અંદર ગોપી પટેલ મુખી મોટું માથું છે એના ઘેરે 7 વર્ષનો એક દીકરો માં લુણગીમાં પોતાના દીકરા જેમ એ ગોપી પટેલના દીકરાને ખોળામાં બેસાડીને રમાડે मरी गोपी पटेल ना भावनी दीदी बाबा लुणगा लुणगी ना व्यारागनी देवी हंबले हंबले मरी काली वेलनाथ જોયેલો વાતું અમર ધર્મની વાતું અમર બની મરી રાગરની સમય વીતવા લાગ્યો દિવસો વીતવા લાગ્યા કાળી રાત પડી ગઈ એમ કહેવાય જગતની માલપા માં લુણગી ગોપી પટેલના 7 વર્ષના દીકરાને પોતાના હૈયાની ઓળિયું બનાવી મનનું માંદળિયું બનાવી દીકરાને હાચો ગામના પાદરની માલપા પડાવ નાનો એવો કૂબો કરી દાદા લુણગોને લુણગી લે છે સુખમાં સાંભળે સંપત્તિ દુઃખમાં સાંભળે માને બાપ હૈયાના વૈરાગની વાતો તો દેવી સિવાય કોઈ સાંભળે પણ મિત્રો ધર્મને વાતો રાખી છે અને એ ઇતિહાસના પાને એવા લેખ લખી ગયા છે ધર્મને વાતો રસજી માયાલુ દેવીએ અમર વાતો રસી આવજે આવજે દાદા હલાવારુની દેવી ઓહો બાબર ખાના દુપાણાની દેવી
ત્યારે ઈ ધરતીની અંદર ઈ ગામની અંદર મારી 52 વીઘાનો બગીચો રૂજાય ગયો હસા હસડો રૂળાઈ ગયો એક ફૂલનું કરમાય ગયું માં લુણગીનો દીકરો હતો ને ભાઈ ઈ ગોપી પટેલનો દીકરો ને માં લુણગીનો દીકરો બન્યો એ 7 વર્ષના દીકરો માં લુણગીના ખોળામાં રોજ આવે ને રોજ જાય માના શબ્દનો પુકાર કરે માના હૈયાની વેદના મારી માં હગતે બેસરી મુગલી ભરોસે મેલડી પાલન કરતી હતી અને ઈ માં હગતે બેસરી મારી મુગલી ભરોસે એવી વાતો રાઈ જેને કાળુતરો જગતમાં ઉતરી પડે ઓલો મણિધર ઉતરી પડે ગામમાં ઉજળ બનાવે ઘાયલ રુદિયાની મરી કળિયું ના પકારની દેવી તનમના મરી સજનનું જાડવું ઉડી ગયું મરી સજન ઢૂપડી ગયું મરી હગત બેસ ગામમાં કાળધરો મળી ધરવતથી પડ્યો અને એમ કહેવાય કાળતરા કાળા નાગે ગોપી પટેલના દીકરાને 10 માર્યો છે મિત્રો સૂરજ વહાણ ઉગ્યા હવારનો પોર પડ્યો માં લુણગી પોતાના ઝૂંપડે પોતાના દીકરાની વાડ બેઠા છે કે હમણાં વારું પડશે અને મારા ગોપી પટેલનો દીકરો મારા હૈયાનો હાર હમણાં આવશે પણ ધર્મે તો અવળી વાત બતાવી છે અને એમ કહેવાય કે જાલેસણ ગામની માલપા હાહાકાર મચી ગયો છે ગોપી પટેલના દીકરાને શ્રમગ્રસ્ત થયો ગામમાં ખબર પડી ગઈ કે ગોપી પટેલના દીકરાને શ્રમગ્રસ્ત થયો છે ગામનો માણસ ભેગું થવા માંડ્યું કે ભાઈ શું થયું કે મારા એકના એક દીકરાને આજે શ્રમગ્રસ્ત થયો છે અને ગોપી પટેલને ખબર પડી અને એમ કહેવાય કે દીકરાની લાશ ઢાળી છે એક આંખમાં શ્રાવણ બીજીમાં ભાદરવો ગોપી પટેલ રધના કરે છે તો કર્મની લાગી લાડી મને દેવો દોષ વરી રાત
જાલેસરની અંદર ગોપી પટેલ રચના કરે છે કે ભાઈઓ હતું એ તો હારી ગયું, મારા ખજાનામાં ખોટ પડી ગઈ કે આ ધરતીની માલપા ઘણું હોય, મારી નાચ હોય, મારી ગજ હોય, પણ મારા એકના એક બાલુડાના જગતની માલપાથી મારો કંધોતર ઉઠાવી લીધો. કાંઈ વાંધો નહીં કે હવે જીવીને આ જગતમાં મારે શું કરવું. ગામના વડીલો કહેવા માંડ્યા કે દાદા કે આ દીકરો તો વયો ગયો, પણ બાપ એની વિધિપૂર્વક કામ કરી નાખ્યું. હવે કઈ થવાનું હતું થઈ ગયું, હવે કઈ નહીં થાય. કે લાવો લાવો એની પાલખી લાવો અને પાલખી બોઢાડો. અને એમ કહેવાય માં લોણકીના દીકરાને પાલખી બેઠાડે છે. અને મિત્રો એમ કહેવાય ગામના સારે ફરતી ફરતી પાલકી દાદા લોણકો ને લોણકી રહ્યા છે ને ત્યાંથી નીકળે શોખ ની અંદર ઉતારી. દાદા લોણકાને ખબર પડી ગઈ કે ઓહો એ જીતવા કે ભાઈઓ ગામમાં શું ફળામાં બેસાડી રમાડે એ દીકરાને શ્રવણ કરી ગયો છે અને પોતે મૃત્યુ પામ્યો છે. એની પાલખી વહી આવે છે. દાદા હાઈ કહેતા ધરતી માથે પડી જાય છે. એક બાજુ મારી લોણકીને અવાજ કોટ હતી. આ એક ગામના મુખીનો દીકરો હતો. એ મારી હકીકત બેસરી જીરવી ન હોય કે ને બાબુ લુણગાએ પોકાર કર્યો કે હે દેવી ગતિ બેસરી આ ધરતીની માલપાથી મારા કાયાના બલિદાન થઈ જાય ને પણ મારી લુણગીને દુઃખ લાગે ને એવું કરીશ નહીં હો. મારું આખું જીવન આ એક દીકરાની માથે જીવતા ઈ તને વહમું હારું ન લાગ્યું. એકલા એકલા ઉભા ઉભા દેવીને વાત કરે છે. લુણગી માં ઝૂંપડે ની અંદર સાંભળી જાય છે કે ભાઈ શું વાત છે. તો હૈયું ફાટી ગયું. મારે લુણગીને જવાબ શું દેવો બાપ. દોડીને પગમાં પડે કે હે લુણગા હાસી હૈયાની વાત કર. આ આંખમાં એક આંખમાં શ્રાવણ બીજીમાં ભાદરવો વરસે શું કાંઈ બની ગયું કે નાના લુણગી કાંઈ નથી. મરી જીણી જીણી અરજી જૂની દેવી મરી મદની રાખલા પુકારી. હજી બાપ લુણગાને પૂછે તો માણસો હલ્યા આવે છે. પાલખી વહી આવે છે અને માં લુણગી કે છે કે આટલું બધું માણસ કેમ ભેગું થયું છે. આપણા ગામમાં કઈ નવીન વાત બની છે. શું થયું છે બાપ. પણ બાપ લુણગાના મુખમાંથી જીવવું પડતી નથી કે મારી લુણગીને મારે શું જવાબ દેવો. દાદો કોઈ એક દીકરો દોડીને આવીને કહે છે કે માં લુણગી કે આપણા ગોપી પટેલ નો દીકરો છે ને 7 વર્ષનો દીકરો
જે તમારા ખોળામાં બેસી રમતો એને આજે શ્રપગસ થયો અને માં એની પાલકી વહી આવે છે હાય કેતા ધરતીની માલપા પડી જાય મારી માનું ગયો મારી પારણીએ બોડનારો કોઈ ધરતી માન એક આંખમાં શ્રાવણ બીજીમાં ભાદરો વરસઈ જગતની માલપા એમ કહેવાય માં લુણગી એમાં હગત બેસરીને ધા દીધી હો કે હે દેવી આજ મારા લુણકાના ભાગલા નહીં મેં લુણગીએ તો તન મન ધનથી તારી હારે ભક્તિ કરી હોય મન લગાડ્યું હોય મારા કુખે તો નો દીધો દેવી પણ પારકા આપેલા તો ત્યાં જગતમાંથી હણી લીધા ને કઈ ખોટ લાગી મારા કયા પાપના કારણે આજ જગતની માલપા મને લુણગીને દુઃખ આપ્યા માં અને એમ કહેવાય માં લુણગી એના જટિયાને છૂટા મૂકી દીધા હો અને જટિયા પીખવા મળ્યા કે હે દેવી હગતી બેસરી મારી સુવાળના શોખની દેવી મારા કુકડાના બાગની દેવી મારો હૈયાનું કાળજું કાપી લીધું ને તને એનું સારું લાગ્યું કા શું કરું અતિ કલ્પાન કરે છે દાદા લુણગા મનાવે છે કે હવે કલ્પાંત કરવાની જરૂર નથી લુણગી જે થવાનું હતું થઈ ગયું કે હવે આખી ખેંચ હવે આ પાલખીને જવા દે અને એમ કહેવાય કે દાદાના કૃપાની પાસે પાલખી આવી ને માં લુણગી દોડી એ ધરતીની માથે પસાડી દીધી કે નહીં નહીં કે કા ધરતીની માથે મને લુણગી લુણગાને હમાડી દે અને કા મારી હગતી બેસરી હોય તો આ પાલખીના બંધ તોડી દે અગર આ ધરતીની માલપા મારી હગતી બેસરી મારી લુણગી લુણગાના આજ આ ધરતીની માલપા ભોગ દઈ દઉં મારી નાચ ભાઈઓનો ભાવ કીધો છે જો ભાઈઓનો ભાવ હોય તો ધર્મ પૂજાય છે ધર્મની પાસે જવાય છે મારી નાચનો ભાવ હોય મારી ભાઈઓનો ભાવ ભાઈઓના ભાવની દેવી કીધી છે પણ અહીંયા બાપ લુણગો એકના એક છે જે હોય કોઈ ભાઈ નથી કાકા નથી કુટુંબ નથી તારે દેવીને કહે છે કે હે દેવી आज हमारी लुणगी नो प्राण ले ले कहा तारो दीकरो बैठो कर मारी हगती बेसरी आज आ धरती नी मालपा आज जालेसर नी मालपा एक दी तो तारा नाम नो जागरो चढ़ावनो होय तुम्हारी गोपी पटेल ना दीकरा ने सजीवन कर અને એમ કહેવાય ધરતીની માલપા ગોપી પટેલ એક આંખમાં શ્રાવણ બીજીમાં ભાદરવો
દાદા લુણગાના પગ પકડીને કહે છે કે હે દાદા કાલ મારા દીકરાને બેઠો કરે આ ધરતીની માલપા જો માંગ્યા મના ન કરી આપું તેથી મારી હગતી બેસી નું ધર્મ જાય મારી નાખ્યો મળી ગયો दादर खाना दुबलनी जेवी ये बाब कहवाला लाल श्रीयोनी देवी दादा कानवा यकलनी देवी देवी बाबा रूपानी रमखनी देवी मशनू थवा दस मुठी गणों को आपने तो मारी शास्त्र गणों का ना जवाब कैसे मरी देवी भगत बैसरी आज दिखेनी मलपा नोआवड़ी तारी वस्ती गूगल नो गाठियो किरना तलकले तना हवन पिता होय एक दी तारी वस्ती तो ठीक पण बाप हरजीड़ा सहमतिया एक दी तने नखना आगळिया जो हवन पितो होय आज जगह मालपा अविसल पेटी माटी होय 300 वरना લીમડેની જો મોજ લાવા દે આ જગતની માલપા લુણકા લુણકીનું ધર્મ જ આવા દે જેથી મારા નામનો સાડીઓ બાજ્યો મરી નાખ્યો गाम आखू भेगो मળી ગયું ગામ ભેગું થઈ ગયું અને એમ કહેવાય ગામના પાદરની માલમાં આખું ગામ ભેગું થયું છે એક બાજુ દાદા લુણગો અને માં લુણગી વેરાત કરે છે મને કોઈ જડ જડતી નથી કોઈ ફળ આવતી નથી ત્યારે ગામ જણી હું કહેવા મળ્યા કે દાદા કે મેં હતું એ તો વયું ગયું પણ હવે કોઈ કલ્પાન કરવાની જરૂર નથી મારી દેવી વખતે બેસતી આવી મારી મુંગલી બુરુશી નલડી આવે નહીં ત્યારે માન લો કે સુવર્ણની સામે નજરો માંડી કઈ મારી સુવર્ણના શોખની તેવી મારી બાળા રૂપે બેસરાજી આજ સંકલ્પપુરના શોખની માલપા તારું મનાણું હોય કામના અબળાને લૂંટી લે કા પાલખીએ ભાત પાડી દે જેવી મરુ કાલે જો મરી લીધું મરી
મજરો વેરાગ કરી ધરતીની માલિકા પસાડી ખાય છે. તાતો દેવીને ટકોર લાગી કે હો મરી ન ગયો એમ કહેવાય. દાદા લુણગાઈ માથાનો અંબોડો સુતો મૂકી દીધો ધરતીની માલિકા. હોળ હરી સંતરી ફરન એમ કહેવાય. પાદરની માલિકા હોળ હરી સંતરી ફરન એમ બાપ લુણગાઈ સંતરીનો પોળા ભર્યો બધ ભરન. આવા જેનો સોટલો જગતની માલિકા ફરવા મળ્યો. ખમા ખમા મારી વસ્તીને ખમા જાજરી આ ગામના ધણીને જાજી ખમા. હું લુણગાની દેવી હગેથી બેસરી બોલું કે માડી ક્યાં શું કે હે લુણગી હું હગેથી બેસરી કહેવા હું હાકરિયા ટોડાની દેવી હગદડી બોલું. રાજા હેમસરના ભાવની દેવી બોલું. હું કુંડા ભજણી દેવી કહેવા. મને ટપોર ન મરાય. તારે એમ કે છે કે લાવ લાવ કે તારા ઝૂંપડાની માલપાથી પાણીની અંગળી ભરી લાવ. અને એમ કહેવાય માલ લુણકી રોતા ને કગલતા એક પાણીની ગાગર લાવી દે છે. હાથમાં ટબુડી આપી અને બાપ લુણકો કહે છે કે હાંભળ લુણકી હું હગેથી બેસરી બોલું. એક દી આ જગતની માલપા તારો 100 મહિનાનો બાળો બેઠો કરું અને લુણગી લુણગાનું ધર્મ ગૌરવથી પાછી પડું. તેથી એમ માનજે તારા ભાગલા હગેથી બેસરી બોલું મારી લાગે. હાથમાં આંધળી ભરી એ પાલકીની માથે એ આંધળીનો દચકાર થાય છે. પાલકીના બંધ તૂટવા મળ્યા છે. સાક્ષાત મહાદેવી જગદંબા મારી હગેથી બેસરી આવીને ઉભી રહે કે ખમા મારા જાલેશ્વર ગામને જઈએ ખમાયું હું હગેથી બેસરી. આ જગતની માલપા હવીસળ વાત માંડી દઉં છું કે હે ગોપી પટેલ જય હો દાદા કરણની દેવી જય હો. મારી મદરી રાતના રાગની દેવી હે ગોપી પટેલ જો જો તારો દીકરો બેઠો થયો અને ગામ આખું નજરો માટે દીકરો બેઠો થયો છે. માં લુણગી પોતે ગરીબ વસ્ત્ર રહ્યું નથી શરીરમાં. માથાના વાળ છૂટા થઈ ગયા છે અને જઈને દીકરાને બધ ભરીને ખોળામાં લઈ જાય કે મારા બારુડા તું મારી લુણગી નો દીકરો છો. મારી અંગત બેસરીનું કોળ છો બાપ. આ જગતની માલપા મારી લુણગી લુણગાનું ધર્મ ગૌરવ 500 ગામડા બનાવતી પાછી પડું. 500 લાકડી નહીં દીદી લુણગા લુણગાની 500 ગામડા બનાવું દીદી એમ માનજે તારા ભાગલે બેઠું. મારી મનનું માંદળિયું મળી નો રબની
મારી ઝાલે આસનની વાતું અમર બની મારી હગત બેસી મુગલી ભરૂચની બોલે કોઈ સજણ ના વેડશો નહીં કોઈ સજણ ના ઘા મારશો મારી સજન જાડવું કોઈ મારી દેવીના નામનું બની ગયું હોય ને એ સજનને કોઈ ઘા મારશો ને બાપના દીકરા હોય કે મારી નાચ હોય ગજ હોય પણ સજનની સામે વિશ્વાસ શ્રદ્ધા રાખી અને આ ભાવ સાગર તારી દે ને તો મારી માં દેવી તારી દે છે મારી કાળી વેલનો ટહુકો બાપ અને દેવી સિવાય આપણું કોઈ ઉધાર નથી માજમ રાજ્ય વેળા પડે દુઃખ પડ્યું ઘર પડ્યું કોઈ સંજોગની માલપા વેળા આવી ગઈ આડોશી પાડોશી સેવા થતી છે કરશે પણ હાસા વેરા કે મારી દેવીને યાદ કરો ને આખું મહાસાગર હોય ને તો પલવારની માલપા સાગર દેવને પણ ભૂલ મારી વેરાગી દેવી વેરાગી મન જ્ઞાની દેવી વાજ દઈ દીધા દીકરાને લઈ પોતે પોતાના ઝૂંપડે જાય ગામ આખું માં લુણગીનો દાદા લુણગાનો જે જે કાર કરવા મળ્યા છે जय हो दादा लुणगा जय हो मारी मां लुणगी जय हो आज गोपी पटेल ना दीकरीनो जीवन बसावी અને એમ કહેવાય 108 વર્ષનું જન્મ આયુષ્ય છે જીવનની અંદર ધર્મની વાતો રાખી હોય ને જો શ્રદ્ધા અને વિશ્વાસ હોય ને તો વિધાતાના લેખમાં પણ મેઘ મારી દે છે હો ઈ મારી માં હગત બેસે ઈ જગત જનની દેવી છે પણ ધર્મના પાને આજ અમર નામ બની ગયા છે ઝાલેસર ની અંદર જહાણિયા કુટુંબ વસે છે આજે ઓલ ગુજરાત ની અંદર હિન્દુસ્તાન ની અંદર ઝાલેસણિયા દાદા લુણગા ને લુણગી ની વસ્તી વસી રહી છે આજે અખંડ અજવાળા નામ પડી રહ્યા છે હવે બહુના દુઃખ મટાડી જગતનું બંધારણ બંધાયું હોય તો દાદા લુણગાએ ને માં લુણગીએ બનાવ્યું છે દરેક વડવાના ઇતિહાસ અમર બની ગયા છે આજે દાદા કરણાએ કેવું કામ કર્યું છે દાદા કાળાએ કેવું કામ કર્યું